હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બાળકો. તમે ચિત્રકામમાં આપણે કેટલા બધા ચિત્રો દોરીએ ને, પતંગિયું, પછી બોલો તો ઘુમડો, આઈસ્ક્રીમનો કોન, એ બધા ચિત્ર દોરીએ ને. તો આજે હું તમને માછલી દોરતા શીખવીશ. તમે તૈયાર? હા, તો નોટ, પેન્સિલ અને રબર લઈને બેસતો. હા, આજે હું તમને માછલી દોરતા શીખવીશ. જો અહીં શું લખ્યું છે, માછલી. તો આજે આપણે માછલી દોરતા શીખીએ. તો એમાં શું કરવાનું છે, જો અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે અને આવું અર્ધ ગોળ પાડવાનું છે, બરાબર. હવે અહીંયા વી આકાર પાડવાનો અને એને બીજું અર્ધ ગોળ પાડવાનું, બરાબર. આ રીતે થઈ ગયું. હવે શું કરવાનું, આ રીતે આને જોડી દેવાના અને આ માછલીની આપણે આંખ બનાવી લીધી, બરાબર છે ને, દેખાય છે ને. હવે આ રીતે બે લાઈન દોરી દેવાની. ચલો હવે આ માછલીની પાંખ બનાવી દઈએ, બરાબર ને. જુઓ, આપણી માછલી તૈયાર થઈ ગઈ ને, બરાબર ને. માછલી ક્યાં હોય, પાણીમાં, બરાબર ને. પાણીની બહાર આવે માછલી તો મરી જાય, એટલે આ માછલી હોય તો આપણે હવે પાણી બતાવીશું. તો જુઓ, જો આ રીતે કરવાનું છે. જો થઈ ગયું ને, હવે આપણે એમાં રંગ પૂરીશું. માછલી તો બધા કલરિંગ હોય ને, કોઈ બી કલર તમે પૂરી શકો. ચાલો, મને અહીંયા મને જે કલર ગમે તે હું અહીંયા કરીશ. અહીંયા હું પીળો રંગ પૂરીશ. જો આ પુરાઈ ગયું ને પીળો રંગ, હવે હું બીજો રંગ પણ પૂરીશ. હવે આમાં આપણે ગ્રીન કલર કરીશું. જો મને જે રંગ ગમે છે તે હું કરું છું, તમે તમારા મનપસંદના રંગ કરી શકો, બરાબર ને. હવે અહીંયા હું વાદળી રંગ કરું છું. મિત્રો, આ રંગ કર્યા પહેલા તમારે કાળી સ્કેચ પેનથી બોર્ડર કરવાની. હો, આ ટીચર તો બોર્ડ પર છે એટલે કાળી સ્કેચ પેન ના હોય એટલે મેં કરી નથી, પણ તમારે દોરી દે માછલી પછી કાળી સ્કેચ પેનથી બોર્ડર કરવાની અને પછી એની અંદર રંગ પૂરવાનો, બરાબર ને. હવે હું અહીંયા ગુલાબી રંગ કરું છું. જુઓ, એક સરખો રંગ પૂરવાનો.
રંગ પૂરવાનો. જો આઉટલાઈન કાળી સ્કેચ પેનથી આપણે કરીએ ને એની બહાર જવું જોઈએ નહીં, થોડું ધ્યાનપૂર્વક કરવાનું, બરાબર ને? તો આ સરસ માછલી લાગે ને આપણું. આપણે સરસ માછલીમાં રંગ પૂરાઈ ગયો ને, અહીંયા તમને કાળો રંગ પૂરવાનો, બરાબર ને? થઈ ગયા ને માછલી. હવે પાણીમાં એક માછલી થોડી હોય, નાની નાની બીજી માછલી હોય ને. ચલો તો આપણે બીજી નાની માછલી દોરી દઈએ. જુઓ આ રીતે આ બાજુ દોરી દઈએ. સરસ મજાની માછલી તૈયાર થઈ ગઈ ને, તો તમે પણ આ જ રીતે તમારી રંગમાં દોડજો અને તમને ગમે એવા રંગ પૂરજો. પૂરશો ને મજા આવશે. હા આવજો, આપણે ફરી પડીશું.